હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રાચી અને આપ સૌનું સ્વાગત છે મારા ચેનલ પર. આજે આપણે બનાવશું મુંબઈની સ્પેશિયલ સૂકી ભેળ અને ભીની ભેળ. આ બંને ભેળ એકદમ ઠેલે સ્ટાઇલ કેવી રીતે બનાવી શકાય એ આજે આપણે જોઈશું અને એની સાથેની 3 સ્પેશિયલ ચટણીઓ પણ બનાવશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં સૂકી ભેળ બનાવશું, એની માટેની સૂકી ચટણી બનાવી લઈએ. બહુ ઓછા લોકોને ખબર હોય છે કે સૂકી ભેળમાં આ ટાઈપની સૂકી ચટણીનો ઉપયોગ કરવામાં આવે છે. એકદમ સરળ છે આને બનાવવું, અને આને બનાવી અને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો. અઠવાડિયા સુધી એ બિલકુલ ખરાબ નથી થતી. તો આ સૂકી ચટણી બનાવવા માટે આપણે જોઈશે એક મિક્સર જાર. એમાં આપણે લઈ લઈશું 1 કપ જેટલા ફ્રેશ લીલા ધાણા. એની સાથે 1 ટેબલસ્પૂન જેટલા ફુદીનાના પાન એડ કરી દઈશું. જે લીલા ધાણા અને ફુદીનો છે એ બંનેને મેં સારી રીતે ધોઈને લીધેલો છે. 3 થી 4 લીલા મરચાં, આમાં તીખા અને મોળા બંને મિક્સ છે. 1 ટેબલસ્પૂન જેટલી આપણે દાળિયાની દાળ લઈ લઈશું અને એની સાથે જ આપણે એડ કરીશું 1 ચમચી જેટલું મીઠું. આમાં બધા જ ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સ નાખવાના છે, પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. 1 ચમચી આપણે એમાં ચાટ મસાલો એડ કરી દઈશું. એની સાથે 1 ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું અને અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરી અને પછી આપણે આને આ રીતે સૂકી જ આપણે આને વાટી લઈશું. તો મિક્સરમાં આ રીતે પીસશો ને 2 થી 3 વાર તમે પલ્સીસમાં, તો તમને આવાળું મિક્સર મળશે. તો આપણી આ સૂકી ભેળની સૂકી ચટણી તૈયાર છે. અને આપણે એક બાઉલમાં અત્યારે કાઢી લઈશું. મેં તમને જેમ પહેલાં પણ કહી એ રીતે આ સૂકી ચટણીને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. અને આ સૂકી ચટણી સૂકી ભેળમાં નાખવાથી આનો ટેસ્ટ બહુ જ વધી જશે. હવે આપણે ભીની ભેળની ચટણીઓ બનાવી લઈએ. તો આમાં 3 ટાઈપની ચટણીનો ઉપયોગ થશે. સૌથી પહેલાં આપણે બનાવશું લીલી ચટણી. તો જે સૂકી ભેળની સૂકી ચટણી બનાવીને બિલકુલ એવી જ છે આ. મિક્સર જારમાં આપણે 1 કપ જેટલા લીલા ધાણા લઈ લઈશું. સાથે થોડા ફુદીનાના પાન ઉમેરી દઈએ અને પછી દાળિયાની દાળ લઈ લઈશું 1 ટેબલસ્પૂન જેટલી. લીલા મરચાં ઉમેરી દઈશું, તીખા લીલા મરચાં. તો તમે તમારા સ્વાદ પ્રમાણે પણ ઉમેરી શકો છો, પણ તીખી ચટણી જે છે ને તીખાશ વધારવા માટે હોય છે. તો આમાં લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો, 1 ચમચી મીઠું ઉમેરી દઈએ, 1 ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું અને એની સાથે આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું. તો અહીંયા 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દઈએ. પછી 3 થી 4 બરફના ટુકડા ઉમેરી દઈશું. આ બરફના ટુકડા ચટણીમાં ઉમેરશો ને એટલે ચટણીનો કલર જે છે એ લાંબા સમય સુધી લીલો રહેશે. અને 1 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી અને પછી આપણે આને પીસી લઈશું. આમાં વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. તમે જ્યારે આને પીસશો ને તો તમને આવાળું મિક્સર મળશે. તો આપણી આ લીલી ચટણી તૈયાર છે અને તમે સેન્ડવિચમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. આ લીલી ચટણીનો ઉપયોગ તીખાશ વધારવા માટે હોય છે, એટલે આમાં લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખવું. એટલે થોડી નાખશો ને તો પણ તમારી ભેળમાં જે તમને તીખાશનું જે પ્રમાણ જોઈએ ને એ મળી જાય. હવે આપણે બનાવી લઈએ એકદમ તીખીવાળી લાલ ચટણી. તેની માટે અહીંયા કાશ્મીરી લાલ મરચાં લીધા છે, ગરમ પાણીમાં પલાળીને 10 થી 12 નંગ જેટલા છે. એની સાથે 8 થી 10 આપણે લસણની કળીઓ લઈ લઈશું અને પછી સાથે જ આપણે એડ કરી દઈશું મીઠું અને શેકેલા જીરાનો પાવડર. જો તમે ઈચ્છો કે આ ચટણી એકદમ લાલ કલરની તમને જોઈતી હોય તો આમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પણ તમે ઉમેરી શકો છો. અને પછી આપણે આમાં થોડું પાણી ઉમેરી અને આને પીસી લેશું. આમાં જો તમે ઈચ્છો તો જો તમને મળતા હોય તો સીડલેસ જે હોય છે ને કાશ્મીરી લાલ મરચાં, એ પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. મને સીડલેસ નથી મળ્યા, તો એની માટે થોડું આમાં તમને સીડ્સનું પ્રમાણ દેખાશે. તો આપણે આ તીખી ચટણી પણ તૈયાર છે. હવે આપણે બનાવી લઈએ મીઠી ચટણી. તો જે આપણે ભેળ બનાવીએ ને એમાં તીખી ચટણી, લીલી ચટણી અને સાથે સાથે મીઠી એટલે કે મીઠાશનું પ્રમાણ પણ હોય છે. તો એકદમ પરફેક્ટ મીઠી ચટણી ઘરે બનાવશો. એની માટે આપણે લઈ લઈએ એક બોલ. એમાં મેં અહીંયા અડધો કપ જેટલા સીડલેસ અહીંયા આંબલી લીધેલી છે. જો તમારી પાસે સીડલેસ ના હોય તેના સીડ્સ કાઢી લેવાના. એની સાથે જ તે 1 કપ જેટલા ખજૂર લઈ લેશું. એ પણ આમાં બી પણ નથી, એટલે એ પણ સીડલેસ જ છે. એમાં ગરમ પાણી ઉમેરી દઈએ અને 10 મિનિટ સુધી આને પલાળી દઈશું. 10 મિનિટ સુધી પલાળશો ને એટલે એકદમ સોફ્ટ થઈ જશે આની સ્કીન. તો 10 મિનિટ પછી હું તમને બતાવી દઉં. જો આપણે આંબલી અને ખજૂર સારી રીતે એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે હાથેથી. તો હવે આપણે શું કરશું, નોર્મલી જે રીતે બનાવતા હોઈએ છીએ ને કે આને તે આપણે એક વાસણમાં લઈ અને સીધું ઉકાળવા મૂકી દઈશું, આ રીતે નહીં બનાવીએ. જે રીતે ફાસ્ટ ફૂડ પાર્લરમાં કે પછી ઠેલામાં બનાવતા હોય છે ને એ રીતે બનાવશું. તેની માટે આ જે મિક્સર હતું ને એને આ રીતે ગાળી લેવાનું અને પછી સારી રીતે એને ચમચીથી આ રીતે મેશ કરી દેવાનું. અને તો જો તમે ઈચ્છો તો આમાં થોડું ગરમ પાણી ઉમેરી દેવાનું. આમાં ગરમ પાણી ઉમેરતા જવાનું અને પછી આ રીતે આને મેશ કરવાનું. અને તમે થોડું આ રીતે મેશ કરશો ને એટલે બધો જ પલ્પ જે છે ને એ નીકળી જશે. આ જે બાકીનું જે બચ્યું છે ને એને આપણે ડિસ્કાર્ડ કરી દઈશું.
હવે આપણે એમાં મસાલા ઉમેરી લઈએ. તો મસાલા ઉમેરતા પહેલાં આપણે એમાં ગોળ ઉમેરશું. તો આપણે જેટલો આંબલી લઈએ ને એનાથી ડબલ આપણે ગોળનું પ્રમાણ રાખવાનું છે, કેમ કે આ મીઠી ચટણી છે ને એનો મેઇન ટેસ્ટ જે છે ને એ ગળ્યો હોય છે. 1 ચમચી આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દીધો, 1 ચમચી ધાણા જીરું ઉમેર્યું, 1 ચમચી આપણે મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો આપણે સૂંઠનો પાવડર ઉમેરી દઈશું. તો આ જે મીઠી ચટણી હોય ને એમાં સૂંઠનો પાવડર એનો ટેસ્ટ બહુ સારો કરી દે છે, તો એ ખાસ ઉમેરવો. હવે આપણે આને ગેસ પર ચડાવી દઈએ અને આપણે 15 મિનિટ સુધી લો ફ્લેમ પર સારી રીતે બોઇલ કરવાની છે. 15 મિનિટ સુધી લો ફ્લેમ પર બોઇલ કરશો ને એટલે એકદમ સરસ રીતે એકરસ પણ થઈ જશે અને સાથે સાથે ઘાટી પણ થઈ જશે. 15 મિનિટ થઈ જાય ને એકદમ સરસ રીતે ઉભરું આવી જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને ઠંડુ થવા માટે મૂકી દેવાનું. થોડી વાર રહીને એકદમ ઠંડી થઈ જાય પછી જેટલી આપણે ઉપયોગમાં લેવાની હોય એટલી કાઢી અને બાકીની કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં પેક કરી અને ફ્રીઝરમાં મૂકી શકો છો. જો તમે ફ્રીઝમાં રાખશો ને તો લગભગ 10 દિવસ સુધી ખરાબ નથી થતી અને ફ્રીઝરમાં તો 2 મહિના સુધી એ એકદમ સારી રહે છે. તો આપણી બધી જ ચટણીઓ રેડી છે. હવે આપણે એસેમ્બલિંગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ સામગ્રીઓ જે આપણે ભેળમાં ઉપયોગમાં લેવામાં આવે છે ને એ બધી જ સેટ કરી અને મૂકી દીધેલી છે. આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું 2 કપ જેટલા મમરા. મમરા ખાસ ચાળીને લેવા, નહીંતર એકદમ ચોખ્ખા હોય ને એવા મમરાનો ઉપયોગ કરવો. એની સાથે 1 કપ જેટલી નાયલોન સેવ લઈ લઈશું. જેટલા મમરા લો ને એનાથી અડધી સેવ લઈ લેવાની. પછી આપણે શીંગદાણા લઈ લઈશું 1 ટેબલસ્પૂન જેટલા. 1 ટેબલસ્પૂન જેટલા આપણે આમાં લઈ લઈશું ચણા. 1 ટેબલસ્પૂન જેટલી મસાલા ચણા દાળ લઈ લઈશું અને એની સાથે જ આપણે લઈશું બટેટા. તો બટેટાને મેં બાફી અને નાના નાના ટુકડાઓ કરીને લીધેલા છે. બટેટા તમને ભેળમાં જેટલા ગમતા હોય ને એટલા પ્રમાણમાં તમે લઈ શકો છો. ડુંગળી ઉમેરી દઈશું બારીક સમારેલી. એની સાથે ટમેટાં ઉમેરી દઈશું અને અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો કાચી કેરી મળી જાય છે. તો કાચી કેરી આ ભેળમાં બહુ સારો ટેસ્ટ લઈને આવે છે, તો જો મળે તો એ ખાસ ઉમેરવી. અને હવે આપણે એમાં એડ કરશું 2 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું. એનાથી બહુ જ સારો ચટપટો ટેસ્ટ આવશે. અને એની સાથે જ આપણે જે સૂકી ચટણી તૈયાર કરી ને એ ઉમેરી દઈશું. તો તમે 1 ચમચી અથવા તો તમને જેટલો સ્વાદ એનો ગમતો હોય એ પ્રમાણે પણ ઉમેરી શકો છો. નહીંતર શું કરો, પહેલાં થોડી ઉમેરો પછી મિક્સ કરી દેવાની અને પછી લાસ્ટમાં જો જરૂર પડે તો વધારે ચટણી નાખી દેવાની. 4 થી 5 પાપડી લીધેલી છે, એને તોડી અને આ રીતે ઉમેરી દેવાની. અને પછી થોડા લીલા ધાણા અને આપણે લીંબુનો રસ આમાં નીચોડી દઈશું અને પછી સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણી આ મુંબઈની સ્પેશિયલ સૂકી ભેળ તૈયાર છે. તમે આમાં બધી જ સામગ્રીઓ પહેલેથી રેડી રાખી હોય ને તો બનાવવામાં બહુ જ ઓછો સમય લાગે છે. અને બાકી તો ફરસાણ જે છે એ તો રેડીમેડ મળી જ જતું હોય છે. મેઇન આમાં જે બટેટા ડુંગળી ટમેટા જે સમારીને રાખવાના હોય છે અને ચટણીઓ તમે પહેલેથી બનાવીને મૂકી દો ફ્રીઝમાં આગલે દિવસે તો પણ તમે ફટાફટ આને બનાવીને એન્જોય કરી શકો છો. તો મુંબઈની સ્પેશિયલ સૂકી ભેળ આપણે આને સર્વ કરી લઈએ. જ્યારે ઠેલા ઉપર આ રીતે સૂકી ભેળ આપવામાં આવે છે તે લોકો તો પેપરનો કોર્ન બનાવીને આપતા હોય છે. તો એને જ્યારે આપી દે ને પછી પણ ઉપરથી આ રીતે ગાર્નિશ પણ કરતા હોય છે. તો આમાં તમે સેવ, ટમેટાં, ડુંગળી તમને જે પણ પસંદ હોય એ ઉપરથી આ રીતે એને ગાર્નિશ કરી અને સર્વ કરી શકો છો. ઠેલા ઉપર તો ટમેટાં, ડુંગળી અને કોથમીર અને થોડો લીંબુનો રસ આ રીતે ઉમેરી અને આપતા હોય છે. બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમે ક્યારેય ટ્રાય ના કરી હોય ને તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો, તમને બહુ જ ભાવશે. સૂકી ભેળ આપણી બની ગઈ. હવે આપણે બનાવી લઈએ ભીની ભેળ. તો ભીની ભેળ તો આમ તો બહુ જ ફેમસ છે અને બહુ જ ઇઝી પણ છે બનાવવું. આમાં ફક્ત એસેમ્બલિંગ જ કરવાનું રહેશે બધી જ ચીજોનું. જેમાં આપણે 2 કપ જેટલા મમરા લઈ લીધા, 1 કપ જેટલી આપણે નાયલોન સેવ લઈ લીધી, 3 થી 4 પાપડી આ રીતે ક્રશ કરીને ઉમેરી દેવાની. પછી આપણે એમાં એડ કરશું બટેટા બારીક સમારેલા અને પછી આપણે બધી જ સામગ્રીઓ જે સૂકી ભેળમાં ઉમેરી હતી ને બધી જ એક પછી એક ઉમેરી દેવાની. તો મસાલા ચણા દાળ ઉમેરી દીધી, આ શીંગદાણા પણ ઉમેરી દીધા, સાથે સાથે આપણે ચણા પણ ઉમેરી દઈશું થોડા. તમને જો ખ્યાલ હોય તો આપણે માર્કેટમાં ભેળના પ્રીમિક્સ પણ મળતા હોય છે. તો એમાં આ રીતે બધા જ ફરસાણ હોય ને એ એડ કરીને આપતા હોય છે. તો આવું પ્રીમિક્સ તમે ઘરે પણ બનાવી અને મૂકી શકો છો. ડુંગળી અને ટમેટાં પણ ઉમેરી દીધા. આ બધી જ સામગ્રીઓ તમે તમારા ટેસ્ટ મુજબ પણ એડ કરી શકો છો. કાચી કેરી એનો સ્વાદ બહુ જ વધારી દે છે, તો મળે તો અવશ્ય ઉમેરવી. 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દીધો. હવે આપણે બધી જ ચટણીઓ ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં લીલી ચટણી, એની પછી આપણે ઉમેરશું 1 ચમચી જેટલી તીખી ચટણી અને પછી આપણે મીઠી ચટણી. તો મીઠી ચટણી થોડી પાતળી હોય છે તો એ 3 થી 4 ચમચી જેટલી ઉમેરી દેવાની.
અને જો તમને તીખાશનું પ્રમાણ કેવું ગમે છે એ પ્રમાણે પણ તમે ચટણીઓમાં ઉમેરી શકો છો. આમાં જો તમારી પાસે દાડમ હોય તો એ પણ ઉમેરી શકો છો. મને માર્કેટમાંથી આજે દાડમ નહોતું મળ્યું એટલે મેં નથી ઉમેર્યું. સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે આને આ રીતે ઠેલાવાળા જે હોય ને એ આ રીતે મિક્સ કરતા હોય છે, તો આ રીતે મિક્સ કરી દઈશું. અને લાસ્ટમાં બારીક સમારેલા લીલા ધાણા ફ્રેશ અને સાથે સાથે લીંબુનો રસ ઉમેરી દઈશું અને ફરી પાછું મિક્સ કરી અને પછી આપણે આને સર્વ કરી દઈશું. તો આજે ભીની જે ભેળ છે ને એમાં ચટણીઓનું પ્રમાણ તમે તમારી જે ટેસ્ટ હોય એ પ્રમાણે પણ એડજસ્ટ કરી શકો છો. અને આને બનાવી અને તરત જ સર્વ કરી દેવી છે. આમાં થોડીક પણ વાર લાગશે ને તો તરત જ મમરા જે છે ને એ સોગી થઈ જશે. તો આપણી આ મુંબઈ સ્ટાઇલ ભીની ભેળ અને સૂકી ભેળ બંને તૈયાર છે. તમને આ બંનેમાંથી વધારે કઈ ભાવે છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે સાથે જો તમને મારી આજની આ રેસીપી યુઝફુલ લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારી આ વિડીયોને શેર કરજો. અને જો ચેનલ પર નવા હો તો આવી જ નવી રેસીપીઓ મેળવવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.